હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, પ્રિપેરેશન કરો છો ને? તો વાંધો નહીં. હવે પ્રોપર્ટીઝ ઓફ ડિટર્મિનન્ટ્સ આપણે ક્લાસમાં આ રનિંગ ચેપ્ટર હતું, ચેપ્ટર નંબર 4 ડિટર્મિનન્ટ્સ. મેટ્રિક્સ કમ્પ્લીટ કર્યું, ત્યારબાદ ડિટર્મિનન્ટ્સ, પછી 2x2 ડિટર્મિનન્ટ્સ એન્ડ 3x3 ડિટર્મિનન્ટ્સ. 2 ડિટર્મિનન્ટ્સ હતા, એ બેના આપણે શું એક્સપાન્શન ફાઇન્ડ આઉટ કરતા શીખી ગયા હતા. એક્સપાન્શન ઓફ ડિટર્મિનન્ટ્સ ઓલરેડી આપણે સ્ટડી કરી લીધું છે એન્ડ 4.1 કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને આ પણ ક્લાસરૂમમાં તમને ઓલરેડી સમજાવી દીધેલું છે, પ્રોપર્ટીઝ ઓફ ડિટર્મિનન્ટ્સ. ઓકે, ઇમ્પોર્ટન્ટ પ્રિન્સિપલ્સ. એમાં સિમ્બોલ્સ આપ્યા છે તમને. આ જે સિમ્બોલ્સ છે ને, આપણે મેટ્રિક્સમાં પણ યુઝ કર્યા હતા. RI2CI, both side arrow આવશે, RI2CI. This symbol is used to convert every row into corresponding columns or every column into corresponding row. This symbol RI2CI, transpose of a matrix. ટ્રાન્સપોઝ ફાઇન્ડ આઉટ કરતા, રોને કોલમમાં કન્વર્ટ કરી નાખતા અને કોલમ હોય રોમાં કન્વર્ટ થઈ જતા, એને આપણે શું કહેતા? ટ્રાન્સપોઝ. અહીંયા ડિટર્મિનન્ટ્સની અંદર એનો RI2CI સિમ્બોલનો યુઝ કરો ને એટલે યુઝ થશે. ત્યાં સુધી હતું 1x3 મેટ્રિક્સ હોય, 1x3 ઓર્ડર 1x3 હોય, એનું 3x1માં કન્વર્ટ થઈ જાય ટ્રાન્સપોઝ કરતા આપણે. ડિટર્મિનન્ટ્સ છે ને ઓલવેઝ સ્ક્વેર હોય. only 2 type, 2x2 and 3x3. Okay, now second, એટલે ટ્રાન્સપોઝ કરશો એટલે અહીં ચેન્જ નહીં થાય. 2x2 2x2 જ રહેશે અને 3x3 છે 3x3 જ રહેશે. ઓકે, સેકન્ડ ઓપરેશન સિમ્બોલ્સ RIJ, RI2 RJ ઓર એ રો ઉપર ઓપરેશન છે, કોલમ ઉપર ઓપરેશન કરો તો CI to CJ. Okay, this symbol is used to interchange any two row or columns. RI interchange with RJ, it means ith and jth row are interchange. એટલે I નંબરની રો છે ને, અહીંયા J નંબરની રો આવી જશે. J નંબરની રો છે, અહીંયા I નંબરની રો આવી જશે. ઓકે, આ રીતે સપોઝ ઓપરેશન આપણે કરીએ, R1 ઇન્ટરચેન્જ વિથ R2, ઇટ મીન્સ R1 છે ને ફર્સ્ટ રો છે ને એ સેકન્ડ રોમાં કન્વર્ટ થઈ જશે અને સેકન્ડ રો છે એ ફર્સ્ટ રોમાં કન્વર્ટ થઈ જશે. ઓકે, નાવ થર્ડ સિમ્બોલ RI become KRI or CI become KCI. મલ્ટિપ્લિકેશન આપણે કરતા ખબર હોય તો મેટ્રિક્સની અંદર ઇન્વર્સ ફાઇન્ડ આઉટ કરતા ને, ઇન્વર્સ એલિમેન્ટરી ઓપરેશન રો ઓપરેશનનો યુઝ કરીને ઇન્વર્સ ફાઇન્ડ આઉટ કરતા. એ જે થિયરી હતી ને, એ થિયરીમાં આપણે આ જે ઓપરેશન્સ છે એ આપણે કરતા. એની રો ઓર કોલમ્સ ઇઝ મલ્ટીપ્લાય બાય K. ઓકે, ધીસ સિમ્બોલ ઇઝ યુઝડ ટુ મલ્ટીપ્લાય ઓલ એલિમેન્ટ્સ of ith row by K, where K belongs to R minus 0. K is a real number, non-zero real numbers. Okay, એટલે any row or column multiply by K. એટલે કોઈ પણ એક રો ઓર કોલમ જ મલ્ટીપ્લાય થશે. તમે ડિટર્મિનન્ટ્સ છે મેટ્રિક્સમાં શું થતું, 12 સપોઝ કોઈ નંબર્સ છે, જો અહીંયા યુઝ એક તમને સમજાવી દઉં છું, તમને ક્લાસરૂમમાં પણ સમજાવી દીધેલું છે. સપોઝ આ રીતે છે ABCDEF GHI. સપોઝ અહીં K છે, આ K છે ને 12, આ ડિટર્મિનન્ટ્સ છે. ડિટર્મિનન્ટ્સમાં તમે 12 K છે એટલે સ્કેલર મલ્ટિપ્લિકેશન. તમે K મલ્ટીપ્લાય કરશો ને એટલે એની રો ઓર કોલમ જ મલ્ટીપ્લાય થશે, કાં તો ફર્સ્ટ રો ઓર સેકન્ડ રો ઓર થર્ડ રો. કાં કોલમમાં મલ્ટીપ્લાય કરો તો કાં ફર્સ્ટ કોલમને મલ્ટીપ્લાય કરશો
और सेकंड कॉलम और थर्ड कॉलम એટલે સપોઝ હું સેકન્ડ રોમાં મલ્ટીપ્લાય કરું તો ABC એઝ ઇટ ઇઝ રહેશે. અહીંયા થશે KD KE KF KG KH એન્ડ સોરી ફર્સ્ટ સેકન્ડ રોજ મલ્ટીપ્લાય થશે એટલે અહીંયા આવશે GHI. ઓનલી કે છે એ સેકન્ડ રોમાં જ એન્ટર થાય. આવું જ કોમન લેવાનું હોય. તમે ફર્સ્ટ રોમાં મલ્ટીપ્લાય કરો તો સેકન્ડ ને થર્ડ રો એઝ ઇટ ઇઝ રહેશે. થર્ડ રોમાં મલ્ટીપ્લાય કરશો તો ફર્સ્ટ ને સેકન્ડ એઝ ઇટ ઇઝ રહેશે. કોલમમાં મલ્ટીપ્લાય કરશો તો એક કોલમમાં મલ્ટીપ્લાય થશે, સેકન્ડ ને થર્ડ કોલમ એમને રહેશે. ઓકે, કોમન લેવાનું આવે ત્યારે પણ તમારે એની વન રો ઓર કોલમ છે એમાંથી જ કોમન લેશો. અને મલ્ટીપ્લાય કરવાનું તો એક જ રો અથવા એક જ કોલમમાં મલ્ટીપ્લાય થશે. કોમન લેશો તો એક જ રોમાંથી અથવા એક જ કોલમમાંથી બહાર નીકળશે. એટલે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, નેક્સ્ટ અને ફોર્થ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓપરેશન્સ. રેડી, ખૂબ જ એનો ઉપયોગ થશે, મોસ્ટ યુઝ થશે એનો. ઓકે, આ રોમાં ઓપરેશન છે, આ કોલમમાં છે. RI બીકમ RI પ્લસ KRJ. ઓકે, તમે આની વિશે ઘણું બધું ખબર જ છે. ઓકે, ધીસ સિમ્બોલ ઇઝ યુઝડ ફોર ઓપરેશન ઓફ મલ્ટીપ્લાઇંગ each element, operation of multiplying each element of ith row or column by non-zero real number k and adding its elements to corresponding element of jth row or column. એટલે I નંબરની રો છે ને એમાં એડ કરવાનું છે. શું એડ કરવાનું છે? તો કે જે નંબરની જે કોલમ છે ને એને તમારે કે મલ્ટીપ્લાય કરવાના. જે નંબરની કોલમ છે એને કે મલ્ટીપ્લાય કરીને I નંબરની રોમાં એડ કરવાની. સપોઝ એક્ઝામ્પલ હું એક ઓપરેશન્સ લખું છું. R1 બીકમ R1 પ્લસ KR3. આનું મિનિંગ શું થાય? તો કે થર્ડ રો છે ને, થર્ડ રો એને કેથી મલ્ટીપ્લાય કરતા દેવાના. આ જે ઓપરેશન છે ને સાયલેન્ટ ઓપરેશન છે. આ તમારે રિપ્રેઝન્ટ નથી કરવાનું થર્ડ રોમાં. થર્ડ રોમાંથી ત્યાંથી એલિમેન્ટ ઉપાડવાનું, ઓન વે હોય ને ત્યારે મલ્ટીપ્લાય કરવાનું. રસ્તામાં જ કે મલ્ટીપ્લાય થઈ જશે અને પછી ત્યાં ફર્સ્ટ રોમાં એડ થઈ જાય. એટલે ફાઇનલી બધું ઓપરેશન્સ તમને ક્યાં જોવા મળશે? ફર્સ્ટ રોમાં. એટલે R1 ફર્સ્ટ રો બીકમ R1 પ્લસ KR3. એટલે ફર્સ્ટ રો છે એ શું બની જશે? ધ સમ ઓફ ફર્સ્ટ રો, એલિમેન્ટ ઓફ ફર્સ્ટ રો પ્લસ કે ઇન્ટુ એલિમેન્ટ ઓફ થર્ડ રો. આ રીતે કોલમ હોય તો કોલમમાં C યુઝ કરવાનો. ઓકે, સમજાણું? ઓપરેશન્સ તમારે ક્યાં લખવાનું રહેશે? R3માં કંઈ કરવાનું નથી. આ ઓપરેશન કરો ને R1 બીકમ R1 પ્લસ KR3 એટલે સેકન્ડ રો સેમ ટુ સેમ એઝ ઇટ ઇઝ રહેશે. થર્ડ રો એઝ ઇટ ઇઝ રહેશે. ફર્સ્ટ રો છે ને એ કન્વર્ટ થઈ જશે. ફર્સ્ટ રો પ્લસ કે ઇન્ટુ સેકન્ડ થર્ડ રો. આ 4 ઓપરેશન્સ હતા. આ તમે યુઝ કરી લીધા છે થર્ડ ચેપ્ટરમાં. એટલે અહીંયા તમને ખાલી સમજાવવાનું છે. ઓકે, નેક્સ્ટ હવે જે છે પ્રોપર્ટીઝ ઓફ ડિટર્મિનન્ટ્સ. આ પણ તમે ઓલરેડી યુઝ ક્લાસરૂમમાં કરી લીધી છે, એટલે ઓનલી ફોર રિવિઝન. પ્રોપર્ટી નંબર 1 ફાસ્ટ ફોર્વર્ડમાં રિવિઝન કરાવું છું. ક્લાસરૂમમાં તમને એક્ઝામ્પલ આપીને સમજાવેલું હતું. હમણાં નીચે એક્ઝામ્પલ આપ્યા છે આમાં. ઓકે, ઇફ ઓલ ધ રો ઓફ એલિમેન્ટ્સ આર કન્વર્ટેડ ઇન્ટુ કોરસ્પોન્ડિંગ કોલમ્સ. એટલે કયું ઓપરેશન? RI ટુ CI. આ ઓપરેશન ઉપરની પ્રોપર્ટી 1 છે. ટ્રાન્સપોઝ કરો છો ઇન્ટુ કોરસ્પોન્ડિંગ કોલમ, ધ વેલ્યુ ઓફ ડિટર્મિનન્ટ ડઝ નોટ ચેન્જ, રિમેન સેમ. ચેન્જ નથી થાય. ટ્રાન્સપોઝ કરી અને પછી ડિટર્મિનન્ટની વેલ્યુ ફાઇન કરો અને પહેલાં ફાઇન કરો તો એઝ ઇટ ઇઝ રહેશે, કોઈ ચેન્જીસ થશે નહીં. ઓકે, પ્રોપર્ટી નંબર 1 વેરી ઇઝી. નેક્સ્ટ પ્રોપર્ટી આના ઉપર, ફર્સ્ટ પ્રોપર્ટી આના ઉપર ડિપેન્ડન્ટ છે, સેકન્ડ આના ઉપર છે, થર્ડ અહીંયાથી આવશે. ઓકે, નેક્સ્ટ સેકન્ડ. ઇફ ટુ રો, પ્રોપર્ટી નંબર 2 વિથ નેમ તમારે રિમેમ્બર કરવાની. ઇફ ટુ રો ઓર કોલમ્સ આર ઇન્ટરચેન્જ, તમે ઇન્ટરચેન્જ કરો છો. R1 બીકમ R2 ઇન્ટરચેન્જ RI2 RJ. Then the value of the new determinant is the additive inverse of the first determinant, given determinant. તમે ફર્સ્ટ જે ઓરિજિનલ ડિટર્મિનન્ટ્સ છે એની વેલ્યુ ફાઇન કરો. સપોઝ એની વેલ્યુ આવી છે 28 -28. હમણાં આપણે એક્ઝામ્પલ જોશું, એક્ઝામ્પલ નંબર 7 એમાં આવશે -28.
અને પછી એનું તમે શું કરો છો, ટ્રાન્સપોઝ ફાઇન્ડ આઉટ કરી લો છો. એટલે એનું તમે એવરી રો છે એને કેમાં કન્વર્ટ કરી નાખો છો, કોલમમાં. એટલે RI ટુ CI ઓપરેશનનો સોરી એક મિનિટ, પ્રોપર્ટી નંબર 2. હા, ડિટર્મિનન્ટ્સ આર ઇન્ટરચેન્જ ઇફ ટુ રોઝ ઓફ ડિટર્મિનન્ટ આર ઇન્ટરચેન્જ માટેની. ઓકે, R1 અને R2 ઇન્ટરચેન્જ કરીએ છીએ આપણે. The value of the new determinant, the additive inverse of the value of the given determinant. Suppose two row or column interchange કરો છો. સપોઝ એક ડિટર્મિનન્ટ્સ છે, તમે એની વેલ્યુ છે ને 28 આવે છે, માઇનસ હમણાં આવશે મેં કીધું એમ. પછી શું કરો છો, એમાં તમે ફર્સ્ટ અને સેકન્ડ રો છે ને એને ઇન્ટરચેન્જ કરી નાખો છો. સેકન્ડ રો છે ને ફર્સ્ટ રોમાં લખી નાખો છો, ફર્સ્ટ રો છે ને સેકન્ડ રોની જગ્યાએ લખી નાખો. અને પછી પાછું તમે એનો ડિટર્મિનન્ટ સોલ્વ કરો, વેલ્યુ ફાઇન્ડ આઉટ કરો, તો એની વેલ્યુ 28 આવશે. પહેલાં -28 મળી હતી, હવે તમને +28 મળશે. એટલે એડિટિવ ઇન્વર્સ આન્સર આવે. સપોઝ કે આવતો હોય તો તમે આ RI ટુ CI ઓપરેશન યુઝ કરો તો ફાઇન્ડ કરો તો આન્સર -k આવે, એડિટિવ ઇન્વર્સ. ઓકે, થર્ડ પ્રોપર્ટી, ઇફ ધ કોરસ્પોન્ડિંગ એન્ટ્રીઝ ઇન એની ટુ રો or columns are identical, then the value of the determinant is 0. Very very important property number 3. શું કીધું, એની ટુ રો ઓર કોલમ્સ આર આઇડેન્ટિકલ. ટુ રો સેમ હોય અથવા ટુ કોલમ સેમ હોય, ઓર એની ટુ રો ઓર કોલમ્સ આર આઇડેન્ટિકલ ઓર સેમ, રેડી, ઓર ઇન પ્રપોઝનલમાં હોય તો પણ ધ વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ઇઝ 0 યુઝિંગ ધ પ્રોપર્ટી નંબર 3. તમે અહીંયા યુઝ કરવાનું થશે આ પ્રોપર્ટીનો અને પ્રૂવ કરવાનો થશે સમનો આન્સર 0 પ્રૂવ કરવાનો છે વિધાઉટ એક્સપાન્શન નહીં કરવાનું, યુઝિંગ પ્રોપર્ટી વિધાઉટ એક્સપાન્ડિંગ ધ પ્રૂવ ધ વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ઇઝ 0. આ ટાઈપના ક્વેશ્ચન્સ આવે છે, તો ત્યાં પ્રોપર્ટીનો યુઝ કરવાનો થશે ને 0 આન્સર લઈ આવવાનો હોય તો પ્રોપર્ટી નંબર 3. ઓકે, નેક્સ્ટ પ્રોપર્ટી નંબર 4. ધ વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ગેટ્સ મલ્ટીપ્લાય બાય k. એ પ્રોપર્ટી નંબર 3 છે ને, એમાં એ પણ ધ્યાન રાખજો, ત્યારે પણ થાય છે 0 ઘણી વખત. સેમ હોય તો 0 થાય. સપોઝ ABC DEF અને ABC, તો આનો આન્સર 0 થાય. યુઝિંગ પ્રોપર્ટી નંબર 3, R1 and R3 are equal, so the value of the determinant is 0. Okay, another, suppose A B, एक मिनट, 2 4 6 1 3 2 and 1 2 3. આનો આન્સર 0 આવશે. વાય 0? આ બે આઇડેન્ટિકલ પ્રપોઝનલમાં છે. અહીંથી છે ને 2 કોમન લો છો, ફર્સ્ટ રો છે ને એમાંથી 2 કોમન નીકળશે. અહીંથી 2 કોમન લઈ લો એટલે 1, અહીંથી 2 કોમન લઈ લેશો એટલે 2, અહીંથી 2 કોમન લઈ લેશો એટલે 3 આવશે. 1 2 3 1 2 3, R1 equal to R3, so value of the determinant is 0. ઓકે, આ રીતે પણ આઇડેન્ટિકલ હોય, સેમ ના હોય, પ્રપોઝનલમાં હોય તો પણ આન્સર 0 આવશે. સપોઝ ફર્સ્ટ રો A, સેકન્ડ રો A² વેલ્યુ 0. સપોઝ આ રીતે A અહીંયા A², અહીંથી A કોમન લઈ લ્યો 1 1 1, અહીંથી A² કોમન લઈ લ્યો 1 1 1 1 1 1 1 1 1, R1 અને R2 સેમ થઈ ગયા, આન્સર આવશે 0. ઓકે, એટલે આ ટાઈપનું પણ 0 થશે. એ પ્રોપર્ટી નંબર 4. પ્રોપર્ટી નંબર 4, the value of the determinant gets multiplied by k if the every entry in any of its row or columns multiplied by k. તમે ડિટર્મિનન્ટ્સ છે એની રો ઓર કોલમ એને તમે k થી મલ્ટીપ્લાય કરો ને, ધ વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ઇઝ મલ્ટીપ્લાય બાય k. તમે ડિટર્મિનન્ટને k મલ્ટીપ્લાય કરો, હમણાં જ મેં આગળ કીધું, તો અંદર તમે kને મોકલશો ને તો એની 1 રો ઓર કોલમ જ મલ્ટીપ્લાય થશે, બધા એલિમેન્ટ મલ્ટીપ્લાય નહીં થાય, એની રો ઓર એક રો અને એક કોલમને જ મલ્ટીપ્લાય થશે. ઓકે, હા, ધ વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ગેટ્સ મલ્ટીપ્લાય બાય k when every entry in any of its row or column is multiplied by k. રો કે કોલમને તમે k મલ્ટીપ્લાય કરો ને, એક રો કે એક કોલમને, તો ન્યૂ ડિટર્મિનન્ટ્સ છે ને એનો આન્સર શું આવશે, મલ્ટીપ્લાય બાય k. આ પણ પ્રૂવ કરાયું છે. પ્રોપર્ટી નંબર 5, રેડી, 1 ડિટર્મિનન્ટ્સ છે અને આપણે 2 ડિટર્મિનન્ટ્સમાં કન્વર્ટ કરવાનું છે.
ડિવાઇડિંગ ઇન્ટુ 2 ડિટર્મિનન્ટ્સ. આ રીતે સમજાવેલું હતું. આ અહીંયા જો ફર્સ્ટ રો છે એમાં એડિશન આપ્યું તમને, એમાંથી શું કર્યું, સેકન્ડ રો જો બધામાં સેમ છે, A2 A2 B2 B2 C2 C2 A3 B3 C3 A3 B3 C3 A3 B3 C3. અહીંથી સ્પ્લિટિંગ થયું, એક્સ 2 પાર્ટમાં ડિવાઈડ થઈ ગયું. રેડી? કઈ રીતે? જો અહીંયા A1 છે ને એ A1 અહીં લખો, B1 અહીંયા છે અને C1 અહીંયા છે. રિમેનિંગ D1 E1 F1 એ D1 E1 ને F1 અહીંયા છે. અને 2નું એડિશન છે એમાંથી એક અહીંયા અને એક બીજા ડિટર્મિનન્ટમાં, સેકન્ડ ને થર્ડ રો એઝ ઇટ ઇઝ. એ રીતે તમે લેફ્ટ ટુ રાઇટ આવશો, રાઇટ ટુ લેફ્ટ જશો તો જુઓ કે બેમાંથી એક ડિટર્મિનન્ટમાં કન્વર્ટ થઈ ગયા. 2 ડિટર્મિનન્ટ્સ છે એમાંથી સિંગલ ડિટર્મિનન્ટમાં કન્વર્ટ થયું. કઈ રીતે? અહીંયા સેકન્ડ રો છે ને એ જ સેકન્ડ રો અહીંયા છે, અહીંયા જે થર્ડ રો છે ને એ જ થર્ડ રો અહીંયા છે. એ બે સેમ છે, બે સેમ અહીં લખી નાખી. પછી આ બેનું શું કરી નાખ્યું, એડિશન A1 પ્લસ D1 B1 પ્લસ E1 C1 પ્લસ F1 અહીં લખી નાખો તો પણ ચાલે. એટલે તમારે રાઇટ સાઈડ ટુ લેફ્ટ સાઈડ આવવું હોય ને તો એની 2 રો છે એ સેમ હોવી જોઈએ બેયમાં. આમાં જો સેકન્ડ ને થર્ડ બેની સેમ છે. એટલે ફર્સ્ટ ડિફરન્ટ છે એટલે ફર્સ્ટમાં એડિશન, ડિફરન્ટ છે ને ત્યાં એડિશન થશે. એટલે સેમ છે ત્યાં એડિશન નહીં થાય. ઓકે, નાઉ પ્રોપર્ટી નંબર 6, the value of the determinant does not change if any of its row is multiplied by non-zero real number k and added to another row or column. આ પ્રોપર્ટી નંબર 4 છે, એના ઉપર ડિપેન્ડેડ છે. પ્રોપર્ટી નંબર 6 છે ને, સોરી સિમ્બોલ નંબર 4 એના ઉપર ડિપેન્ડેડ છે. પ્રોપર્ટી નંબર 4 કે તમે કોઈ રો છે, ફર્સ્ટ રો R1 બીકમ R1 પ્લસ કે R3, તમે થર્ડ રો છે ને કેથી મલ્ટીપ્લાય કરીને પછી તમે ફર્સ્ટ રોમાં એડ કરી નાખો. આ ટાઈપના ગમે એટલા ઓપરેશન કરશો ડિટર્મિનન્ટ ઉપર તો વેલ્યુ ઓફ ડિટર્મિનન્ટ ડઝ નોટ ચેન્જ. રેડી? ઓનલી ચેન્જીસ ક્યાં આવે છે? ફર્સ્ટ રો RI ટુ CI કરશો તો ડઝ નોટ ચેન્જ. એટલે કયા ઓપરેશન છે જોઈએ. આમાં કોઈ ચેન્જ નથી આવતો. ઓકે, RI RJ અહીંયા શું છે, અદલા બદલે. અહીંયા શું થશે, સાઇન છે એ નેગેટિવ થશે, એડિટિવ ઇન્વર્સ થશે, ઓ એના કરતાં માઇનસ થઈ જશે. ઓકે, કેથી મલ્ટીપ્લાય કરશો એની રો ઓર કોલમ તો વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ઇઝ ઓલ્સો મલ્ટીપ્લાય બાય કે. ડેલ્ટાની વેલ્યુ શું થઈ જશે, કે ડેલ્ટા થઈ જશે. ઓકે, અહીંયા કોઈ ચેન્જીસ નહીં, અહીંયા નેગેટિવ આવશે. અહીંયા સપોઝ આ ડેલ્ટા છે એ ડિટર્મિનન્ટ્સ છે તો વેલ્યુ તમે કેથી મલ્ટીપ્લાય કરો એટલે કે અહીંયા પણ ચેન્જ આવશે. ઓકે, પછી ફોર્થ પ્રોપર્ટી છે, અહીંયા કોઈ ચેન્જ નથી, અહીંયા કોઈ ચેન્જ છે નહીં. આ બે ઓપરેશનમાં કોઈ ચેન્જીસ નહીં આવે. આ બે જ ઓપરેશનમાં ઇન્ટરચેન્જ કરો તો નેગેટિવ બાર લખવાના અને મલ્ટીપ્લાય કરો તો બાર મલ્ટીપ્લાય કરવાના. એટલે જે કોમન લઈએ છીએ ને આપણે રો કે કોલમમાંથી તમે મલ્ટીપ્લાય ડિવાઈડ કર્યા કહેવાય એને, કોમન લઈએ. ઓકે, એ બધું તમને ક્લાસરૂમમાં કરાવેલું હતું. ઓકે, નેક્સ્ટ આ પ્રોપર્ટીઝ છે. પ્રોપર્ટી નંબર 1 અહીંયા છે જો. ઓકે, એનું એક્ઝામ્પલ અહીંયા છે, આ ક્લાસરૂમમાં કરાવેલું છે. એક્ઝામ્પલ નંબર 6, વેરીફાઈ પ્રોપર્ટી નંબર 1. રેડી? RI ટુ CI ઓરિજિનલ ડિટર્મિનન્ટ્સ છે. ઓકે, એની વેલ્યુ જો -28 છે. પછી શું કર્યું, ઇન્ટરચેન્જ રો એન્ડ કોલમ્સ એટલે ન્યૂ ડિટર્મિનન્ટ આવ્યું, ઇટ્સ વેલ્યુ ડેલ્ટા 1. અગેન એને સોલ્વ કર્યો તો -28 બે સેમ છે. સો ડેલ્ટા 1 ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા. પ્રોપર્ટી 1 ઇઝ વેરીફાઈડ, ધ વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ડઝ નોટ ચેન્જ. ઓકે, નેક્સ્ટ પ્રોપર્ટી નંબર 2. આ પ્રોપર્ટી નંબર 2, any two row or columns of determinant are interchanged, then value of the determinant change by sign. એટલે સાઇન ઓફ ડિટર્મિનન્ટ ચેન્જ એટલે એડિટિવ ઇન્વર્સ થશે. ઓકે, એક્ઝામ્પલ નંબર 7, સેમ ટુ સેમ 6 જે એક્ઝામ્પલ હતો એનો જ અહીંયા યુઝ કર્યો છે. એની વેલ્યુ આપણને ખબર છે -28 આવશે. R2 ને R3 ઇન્ટરચેન્જ કર્યા, R1 એઝ ઇટ ઇઝ, R2 છે ને 604 હતી R3 થઈ ગઈ અને 15 - 7 ની R3 હતા એ R2માં કન્વર્ટ થઈ ગયા. અગેન એનું ડિટર્મિનન્ટ ફાઇન કર્યું, 28 આવ્યું, ઇન્ટરચેન્જ કર્યા તો સાઇન ચેન્જ થઈ ગઈ. C -28 + 28, the value of the determinant is
એડિટિવ ઇન્વર્સ. ઓકે, પ્રોપર્ટી નંબર 3 સી, પ્રોપર્ટી નંબર 3. ઓકે, એનો પણ અહીં એક્ઝામ્પલ છે. વેલ્યુ ઓફ ડિટર્મિનન્ટ મલ્ટીપ્લાય બાય કે, આ ડેલ્ટા લીધો જે લોકોએ. પછી શું કર્યું, ડેલ્ટા 1 ડિટર્મિનન્ટ ઓબ્ટેન બાય ધ મલ્ટીપ્લાય એલિમેન્ટ ઓફ ફર્સ્ટ રો છે ને એને કેથી મલ્ટીપ્લાય કરતી હતી, એટલે K1 K2. પછી એનો ડિટર્મિનન્ટ સોલ્વ કર્યો તો આન્સર K ડેલ્ટા. ઓરિજિનલ વેલ્યુનો આન્સર ડેલ્ટા હતો, કેથી મલ્ટીપ્લાય કરો ને તો આન્સર K ડેલ્ટા થઈ ગયો, એટલે K ટાઈમ થઈ જશે. ઓકે, આ રીતે કોમન લેવાનું છે ને, જ્યાં શીખવાડેલું છે. તમે સપોઝ અહીંયા K કોમન નીકળે એમ દેખાય જો, તો તમે કોમન લેવું હોય તો એક જ રોમાંથી કોમન નીકળશે, એટલે એક જ વાર અહીં બહાર આવશે. એટલે અહીંયા રિમાર્ક્સ આપ્યા છે. બાય ધીસ પ્રોપર્ટી વી કેન ટેક આઉટ એની કોમન ફેક્ટર ફ્રોમ એની વન રો ઓર વન કોલમ ઓફ એ ગિવન ડિટર્મિનન્ટ. બધામાંથી નહીં આવે, એક રો અથવા એક કોલમમાંથી જ કોમન નીકળશે. અને સેકન્ડ પ્રોપર્ટી, ઇફ કોરસ્પોન્ડિંગ એલિમેન્ટ્સ ઓફ એની ટુ રો ઓર ઓફ એ ડિટર્મિનન્ટ્સ આર પ્રપોઝનલ then the value of the determinant is 0. Same વાળું a1 b a1 a2 a3 b1 b2 b3 ka1 ka2 ka3. જો આ જો ઓનલી k નો ડિફરન્સ છે, k કોમન લઈ લેશો એટલે બે સેમ થઈ જશે, આન્સર 0 થઈ જશે. ઓકે, નેક્સ્ટ પ્રોપર્ટી નંબર 5 આપણે ઓલરેડી સ્ટડી કરી લીધી. પ્રોપર્ટી નંબર 6 વેરી લેન્ધી યુઝ કર્યું છે. આ રીતે શું કર્યું છે, અહીંયા આ ઓરિજિનલ ડિટર્મિનન્ટ્સ છે, એક્ઝામ્પલ છે. ઓકે નો ઓકે, પછી શું કર્યું તો કે R1 બીકમ KR થી આપણે જે યુઝ કરતા હતી, એટલે થર્ડ જે રો છે ને એને K મલ્ટીપ્લાય કરીને અહીંયા ફર્સ્ટમાં એડ કરી દીધા, એટલે A1 પ્લસ KC1 A2 પ્લસ KC2 A3 પ્લસ KC3 થઈ ગયા. ઓકે, એટલે આ રીતે આમ કરો ને પછી એનું તમે વેલ્યુ ફાઇન્ડ આઉટ કરશો તો ડેલ્ટા 1 ડેલ્ટા બે સેમ આવશે. ડેલ્ટા 1 ને ડેલ્ટા સેમ. પ્રોપર્ટી નંબર 6 પણ વેરીફાઈ થઈ જશે. રિમાર્ક્સ, ઇફ ધ ડેલ્ટા 1 ઇઝ ડિટર્મિનન્ટ ઓબ્ટેન બાય ધ એપ્લાઇંગ Ri to KR1 Ci to KC1 to determine delta, then delta 1 is equal to K time delta થઈ ગયા છે. ઓકે, is not important. Okay, now exercise 4.2. ઓકે, આ જે પ્રોપર્ટી આપણે સ્ટડી કરી છે ઓલરેડી ક્લાસરૂમમાં કરાવી દીધી તમને, પણ અહીં પાછી રિવિઝન કરાવેલી છે. એટલે નાવ 4.2 એક્સરસાઇઝ ફર્સ્ટ સી, યુઝિંગ ધી પ્રોપર્ટી ઓફ ડિટર્મિનન્ટ, using the property of determinant without expanding. In question number 1 to 7 prove that. ઓનલી પ્રોપર્ટીનો યુઝ કરી અને તમારે આન્સર છે એ લઈ આવવાનો છે, એક્સપાન્શન કરવાનું નથી, વિધાઉટ એક્સપાન્શન. ઓકે, નાવ ફર્સ્ટ સમ ઇઝ ઇક્વલ ટુ 0 પ્રૂવ કરવાના છે. ઓકે, એટલે ડિટર્મિનન્ટ્સ છે એ લખી નાખો. હવે 0 કઈ પ્રોપર્ટીમાં આવે તમને ખબર છે? 0 ક્યારે થાય આન્સર? કાં તો આખી એક રો 0 હોય ને તોય 0 થઈ જાય, અથવા 2 રો ઓર કોલમ્સ આર આઇડેન્ટિકલ, ધેન ધ વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ ઇઝ 0. હવે આ ઘણી બધી રીતે આ સમ થશે. અહીં એ લોકોએ કઈ પ્રોસેસ કરી છે, C3 બીકમ C3 માઇનસ C2, એટલે C3 છે ને એમાંથી C2 ને સબટ્રેક કરી નાખ્યો છે, આમાં માઇનસ C2 કરીને એડ કરી દીધો C3માં. એટલે આ C2 નામાંથી સબટ્રેક કરશો એટલે એ છે અહીંથી સબટ્રેક થાય એટલે એ કેન્સલ થઈ જશે અહીંથી. બી છે ને તમે માઇનસ મલ્ટીપ્લાય કરશો માઇનસ C2 એટલે માઇનસ C2 એટલે માઇનસ નેગેટિવ મલ્ટીપ્લાય કરશો ને એટલે આ બધા માઇનસ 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 થઈ જશે. પછી અહીં એડ કરશો એટલે એ કેન્સલ થઈ જાય, અહીં બી કેન્સલ થઈ જશે, સી કેન્સલ થઈ જશે, એટલે XY Z જ આવશે. એટલે ફર્સ્ટ અને થર્ડ કોલમ જો બે સેમ છે, તો C3 equal to C1. The value of the determinant is 0 using property number 3. Second method, એ રીતે આ બેનું એડિશન કરો, શું થશે? C1 છે ને C1 અહીં હું લખું છું, C1 become C1 plus C2. C1માં C2 ને એડ કરવું છે એટલે x plus a થશે, y plus b, z plus c, a b c remaining as it is. તો ફર્સ્ટ ને થર્ડ બે સેમ થઈ ગઈ જો. C1 equal to C3, the value of the determinant 0.
C1 ને C2 માં એડ કરો તો પણ ચાલે, ઘણી બધી મેથડ છે આ બધી. ઓકે, વેરી વેરી ઇઝી 2 માર્ક્સમાં. ઓકે, નાઉ લેટ્સ સી સેકન્ડ સમ છે ને આપણે અલગ મેથડથી કરશું, આ મેથડનો યુઝ નથી કરવો. ઓકે, એક મિનિટ. ઓકે, લેટ અસ સી કઈ રીતે યુઝ કરવાનો. જો તમે પણ લખી લેજો પછી. હવે અહીંયા આન્સર 0 લઈ આવવાનું છે. હું છે ને આખી કોલમ 0 થઈ જશે અહીંયા. કઈ રીતે? જો આ સેકન્ડ રો છે ને, સેકન્ડ રો અને થર્ડ રો બેને ફર્સ્ટ રોમાં એડ કરું છું. આટલાનું એડિશન જો હાઇલાઇટ કરું છું. આ બધાનું એડિશન કરો જે શું થાય છે આન્સર. એડિશન કરો a માઇનસ બી પ્લસ બી માઇનસ સી પ્લસ સી માઇનસ એ પ્લસ બી માઇનસ બી કટ એ માઇનસ એ કટ માઇનસ સી પ્લસ સી કટ. એટલે સેકન્ડ ને થર્ડ રો છે ને એને હું ફર્સ્ટ રોમાં એડ કરું છું. એટલે વેલ્યુ ઓફ ધ ડિટર્મિનન્ટ્સ છે ને એ 0 થઈ જશે. કઈ રીતે? જો અહીંયા શું થશે, એ રોમાં કરો કે કોલમમાં કરો ઓપરેશન કોઈ ચેન્જીસ નહીં થાય. ઓકે, એટલે હું રોમાં કરું છું. અહીંયા એ માઇનસ બી પ્લસ બી માઇનસ સી પ્લસ સી માઇનસ એ. ઓકે, કોલમમાં કરશો કે રોમાં સિમેટ્રિક છે. જો એ માઇનસ બી માઇનસ સી માઇનસ એ ફર્સ્ટ રો જુઓ એ જ ફર્સ્ટ કોલમ છે. એટલે હું શું કરું છું, કોલમમાં એડ કરું છું. કઈ રીતે? તો કે આને અહીંયા એડ કરી દઉં છું અને આને અહીંયા એડ કરી દઉં છું. એટલે સેકન્ડ અને થર્ડ કોલમ છે ને એડ કરું એટલે અહીંયા લખવામાં ઇઝી પડે, બીજું કંઈ નહીં. અને હવે અહીં એડ કરશો એટલે અહીંયા બી માઇનસ સી પ્લસ સી માઇનસ એ પ્લસ એ માઇનસ બી. નાવ સી માઇનસ એ અહીંયા એડ થશે પ્લસ a minus b plus b minus c. Remaining as it is. Second and third row as it is. Okay, I did determinants. જો a કટ c કટ bb કટ કટ a કટ c કટ કટ bb કટ a કટ. અહીંયા 0 અહીંયા 0 અહીંયા 0 એટલે આ ટાઈપનું થઈ જશે. 0 0 0. ઓકે, સેકન્ડ અને થર્ડ રો. તો ફર્સ્ટ કોલમ છે ને એ 0 થઈ ગઈ, તો આન્સર 0 થઈ જશે. ઓકે, આ મેથડથી કરશો તો ચાલશે. આમાં શું કર્યું છે, C3 છે ને અહીંયા લખતા ભૂલાઈ ગયું છે લોકોએ, એ ઓપરેશન એમાં લખી દઉં છું. એ લોકોએ શું કર્યું છે, આ જે C2 છે ને C2 એને C1માં એડ કર્યા છે. એટલે અહીંયા જે ઓપરેશન છે ને અહીંયા છે C1 બીકમ C1 પ્લસ C2. એટલે આ બેની વચ્ચે એડિશન છે. જો આ રહ્યું, એમાં બીબી સીસી એ કેન્સલ થશે એટલે a માઇનસ સી બી માઇનસ એ સી માઇનસ એ. ઈ ને આ જો અહીંયા એક ભૂલ છે, કરેક્શન કરી લેજો બુકમાં. આ સી માઇનસ એ ઓકે છે. અહીંયાથી છે ને એને આ ઓપરેશન કર્યું છે. C3 છે ને એમાંથી માઇનસ સાઇન કોમન લીધી છે એટલે અહીંયા a માઇનસ બી હતા ને એ a માઇનસ બી છે, સોરી a માઇનસ બી છે ને એ બી માઇનસ એ થઈ ગયા છે. બી માઇનસ સી હતા એ સી માઇનસ એ થઈ જાય. અહીં સી માઇનસ એ છે ને ત્યાં શું થઈ જાય, a માઇનસ સી થઈ જાય. એટલે એ કરેક્શન કરી લેજો. એટલે ત્યાં શું આવશે, a માઇનસ સી આવશે.
એટલે અહીંયા કરેક્શન કરવાનું થશે એ માઇનસ સી. ઓકે, અને ફર્સ્ટ અને થર્ડ કોલમ સેમ થઈ ગઈ, આન્સર 0. અહીંયાથી માઇનસ સાઇન કોમન લઈએ, અહીં 12 લખવી પડશે એટલે 12 લખીએ છીએ. ઓકે, આ સેકન્ડ સમ હતો. થર્ડ સમ, the value of the determinant is 0 without expansion using property. ઓકે, અહીંયા જો સેમ છે, 2 7 65 3 8 75 5 9 86. આ પણ વેરી ઇઝી. આ છે ને 7 છે ને 7 એ લોકોએ શું કર્યું છે, 9 મલ્ટીપ્લાય કર્યા છે સેકન્ડ કોલમને 9 મલ્ટીપ્લાય કરીને C3માં એડ કરી દીધા છે. એમ કરો તો ચાલશે. એટલે આને 9 મલ્ટીપ્લાય કરો, આ જે છે ને એને મલ્ટીપ્લાય બાય 9 કરવાના આખી કોલમને. એટલે 7 × 9 63. અહીંથી સબટ્રેક્ટ કરો 63 એટલે અહીં 2 આવશે. પછી 9 × 8 72. 75માંથી 72 સબટ્રેક્ટ થશે એટલે 3 આવશે. 9 × 9 81. આમાંથી સબટ્રેક્ટ કરો 81 એટલે અહીં 5 આવશે. એટલે ફર્સ્ટ અને થર્ડ કોલમ આર ઇક્વલ, then the value of the determinant is 0 using property. Fourth sum. ઓકે, વેરી વેરી ઇઝી. અહીંયા શું કરવાનું છે, આ સમ. ઓકે, આ છે ને એ મલ્ટીપ્લાય કરી નાખો, બી ને સી અંદર મલ્ટીપ્લાય થઈ જશે. ઓકે, એ બી એટલે અહીં એક સ્ટેપ લખું છું, એ લોકોએ નથી લખ્યું. 1 1 1 BC CA AB એ મલ્ટીપ્લાય કરશો ને અહીંયા અંદર એટલે AB પ્લસ AC 1 1 1 BC CA AB AB પ્લસ AC BC પ્લસ AB એન્ડ CA પ્લસ BCA. આ ખાલી અંદર મલ્ટીપ્લાય કર્યા છે. આ સ્ટેપ આવશે. પછી શું કરવાનું છે, આ જે સેકન્ડ કોલમ છે ને એને અહીંયા એડ કરી દેવાની. એડ કરશો ને એટલે AB AC ને BC થશે. એટલે AB AC અને BC. પછી આ અહીંયા એડ થશે ને, અહીંયા એડ એટલે BC AB CA અને AB અહીં એડ થશે તો AC BC અને AB થશે. એટલે થર્ડ કોલમ છે ને એ સેમ થઈ ગઈ. જો AB BC AC AB BC AC AB BC AC જ છે, આખી સેમ થઈ ગઈ. ત્રણ એલિમેન્ટ, 3 એલિમેન્ટ સેમ છે એટલે કોમન નીકળી જશે. અહીંયા A પ્લસ AB પ્લસ BC પ્લસ AC કોમન નીકળી ગઈ. બધું કોમન નીકળી ગયું 1 1 1. એવી રીતે અહીંયા પણ 1 1 1. તો C1 = C3 કોમન લેવા છે ને એની સાઇન આ રીતે કરવાની, આ રીતે લખવાનું. કોમન લે ને કોઈ કોલમમાંથી તો એને 1 કરીને કોમન લઈને લખવાના. 1. સપોઝ મારે R1 છે ફર્સ્ટ રો, એમાંથી K કોમન લેવા છે તો કેમ લખવાનું, R1 બીકમ કોમન લ્યો ને એ નીચે લખવાના. મલ્ટીપ્લાય કરવો હોય તો આમ લખવાનું R1 બીકમ K R1. R1 ને Kથી મલ્ટીપ્લાય કોમન લ્યો એટલે ડિવાઈડ કરવાના. ઓકે ઓકે, નાઉ સમ નંબર 5. સમ નંબર 5 એમાં જે શું છે, તમારે 2 ડિટર્મિનન્ટ્સમાં કન્વર્ટ કરવાનું છે. અહીંયા 2 આવશે. ઓકે ઓકે, નાઉ સી. અને કમ્પલસરી રોમાં ઓપરેશન કરવા પડશે, કોલમમાં નહીં ચાલે. કારણ કે અહીં BC AC AB અને એડ કરશો ને તો આ PQR વાળું છે, આ ABC વાળું છે, XYZ વાળું છે. એટલે રોમાં જ ઓપરેશન થશે, કોલમમાં તમે ઓપરેશન નહીં કરી શકો. ઓકે, આવી રીતે ઓપરેશન કરશો તો AB ને P ને Q ને X ને Y બધું મિક્સ થશે. ઓકે, એટલે ઓનલી ફોર રોમાં ઓપરેશન થશે. આમ કરશો એટલે ABC મિક્સ થશે, આમાં PQR મિક્સ થશે, આમાં XYZ મિક્સ થશે. ઓકે, હવે જો B પ્લસ C A માઇનસ A પ્લસ C ને A પ્લસ B ને B પ્લસ C ઉપર છે ને બધાને ઉપર એડ કરીશ ને તો 2A થશે, 2B ને 2C થશે. એના કરતાં શું કરીએ, સબટ્રેક્ટ કરીએ. એટલે આ જે C2 અને C3 છે, સોરી R2
અને R3. R2 ને R3 છે ને એને હું માઇનસ કરીશ કેમાં R1માંથી. R1માંથી શું થયું -R2 -R3. સી ઓપરેશન R1 બીકમ R1 -R2 -R3. એક સાથે 2 રો એક જ રોમાંથી સબટ્રેક્ટ કરી શકાય. ઓકે એટલે B + C હતા એમાંથી આ સબટ્રેક્ટ થયા એટલે -C -A. ઓકે પછી અને A + B અહીંથી સબટ્રેક્ટ થયા એટલે A - B. Q + R એઝ ઇટ ઇઝ. R - P અહીંથી સબટ્રેક્ટ થયા અને P + Q અહીંયા સબટ્રેક્ટ થઈ ગયા. Y + Z એઝ ઇટ ઇઝ. Z + X અહીંથી સબટ્રેક્ટ કરેલા -Z -X. X + Y અહીંથી સબટ્રેક્ટ થઈ ગયા -X -Y. ઓકે નાવ C કટ B કટ -2A. ઓકે Q કટ R કટ -2P. Y કટ Z કટ -2X. સેકન્ડ ને થર્ડ રો એઝ ઇટ ઇઝ. જો નાવ 2A 2P એન્ડ 2X. ઓકે ફર્સ્ટ રો છે ને એમાંથી -2 કોમન નીકળે એમ છે. જો દેખાય છે -2 દેખાય છે. એને કોમન લઈ લઈએ છીએ એટલે -2 બહાર આવી ગયા. R1માંથી -2 કોમન લીધા. જુઓ કઈ રીતે એને તમે લખી શકો -1/2 R1 કોમન લીધા એટલે નીચે 2 આવશે અને માઇનસ સાઇન -2 કોમન લીધા એટલે R1 બીકમ -1/2 R1. એટલે R1 છે ને તમે -2થી ડિવાઈડ કર્યા એવું લાગશે. અને કોઈ પણ રો કે કોલમને તમે કે મલ્ટીપ્લાય કરો ને તો બહાર તમારે ડિવાઈડ કરવા. અહીંયા મેં ડિવાઈડ કર્યા છે -2થી એટલે બહાર મેં -2 મલ્ટીપ્લાય કર્યા. એ રીતે મિનિંગ કરો તો પણ ચાલશે. ઓકે નાવ સી હવે શું કરવાનું તમે પ્રૂવ કરવાનું છે ને એમાં જો સિંગલ એલિમેન્ટ છે APX BQY CRZ સિંગલ અહીંયા જે એડિશન હતું ને એમાંથી સિંગલમાં કન્વર્ટ થવાનું. એટલે ફર્સ્ટ રો છે ને એ સિંગલ થઈ ગઈ છે. ફર્સ્ટ રો જો APX સિંગલ થઈ ગઈ છે. ઓકે હવે શું કરું છું આ એ છે ને આને સિંગલ બનાવવું હોય તો આ એને માઇનસ એ બનાવી નાખો અને પછી એડ કરો એટલે એ અને આ એ કેન્સલ થાય. એટલે સેકન્ડ રો અને થર્ડ રો છે ને એમાંથી તમારે ફર્સ્ટ રોને સબટ્રેક્ટ કરવાની છે. ઓકે હવે શું કરીશ આ ફર્સ્ટ રો છે ને ફર્સ્ટ રો એને હું માઇનસ સાઇન મલ્ટીપ્લાય કરીને પછી સેકન્ડમાંથી થર્ડમાંથી એટલે R2 છે ને એમાંથી R2માંથી R1 સબટ્રેક્ટ કરવાની અને R3માંથી R1 સબટ્રેક્ટ કરવાની. એટલે આને અહીં એડ કરશો એટલે આ કટ થઈ જશે આ કટ થઈ જશે આ કટ થઈ જશે. અહીંથી એ કટ થશે અહીંથી P કટ થશે અહીં X કટ થશે. શું થઈ ગયું ઉપર APX એઝ ઇટ ઇઝ CRZ BQY પ્રૂવ કરવાનું છે ને એમાં જો શું છે પહેલાં A વાળું B વાળું A B અને C જોઈએ છે લાઈનમાં. અહીંયા શું તમને પ્રૂવ થયું જો A C ને B એટલે આ બેને ઇન્ટરચેન્જ કરવી પડશે. એટલે R2 ને R3 છે ને ઇન્ટરચેન્જ કરો એટલે માઇનસ સાઇન બહાર આવશે. ઓકે એટલે મેં R2 છે ને એને R3 કરી નાખી છે. જો CRZ અહીંયા આવી ગયા BQ ને Y અહીંયા આવી ગયા ને APX અહીંયા એટલે સાઇન માઇનસ આવશે ને ઓલરેડી માઇનસ સાઇન હતી ને ઇન આ બે કેવા થઈ ગયા પ્લસ. એટલે ફાઇન્ડ આઉટ થઈ ગયું 2 × determinants. ઓકે RHS. ઓકે નાવ problem number 6. The value of the determinant prove that the value of the determinant is 0 without expansion only using the property of determinants. Okay now see let the value of the determinant is delta. Delta is the value of the determinant given determinant. Delta નો આન્સર 0 આવી જાય ને એટલે આપણો આન્સર પ્રૂવ થઈ ગયો. ઓકે લઈ લીધું. હવે શું કરીએ છીએ અહીંયા RI to CA ટ્રાન્સપોઝ ફાઇન્ડ આઉટ કર્યું. એટલે ફર્સ્ટ રો હતી ને એને ફર્સ્ટ કોલમ બનાવી, સેકન્ડ રો હતી ને સેકન્ડ કોલમ બનાવી નાખી, થર્ડ રો હતી એને થર્ડ રોમાં કોલમમાં કન્વર્ટ કરી નાખ્યું. RI to CA કરશો એટલે કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ વેલ્યુ ચેન્જ થશે નહીં. ઓકે નાવ ફર્સ્ટ રો છે ને ફર્સ્ટ રો એમાંથી માઇનસ સાઇન કોમન લેવાની છે કમ્પલસરી. 0 છે એમાંથી માઇનસ સાઇન કોમન લેશો એટલે 0 માઇનસ એ હતા એમાંથી માઇનસ નીકળી ગયા એટલે એ થઈ ગયા. પ્લસ બી હતા એમાંથી કમ્પલસરી તમે ધરાર માઇનસ લેશો એટલે માઇનસ બી થઈ જશે. એટલે અહીં જે -1નો ક્યુબ છે ને એનો મિનિંગ છે -1 ફર્સ્ટ રોમાંથી જો કોમન લીધા
એટલે R1 મલ્ટીપ્લાય બાય માઇનસ R1 ઇટ મીન્સ R1 માંથી -1 કોમન લીધા છે. પછી સેકન્ડ રો છે ને એમાંથી ને કમ્પલસરી માઇનસ સાઇન કોમન લેવાના, એટલે એ પોઝિટિવ છે એ નેગેટિવ થઈ ગયા, 0માંથી 0, સી છે એ -c થઈ ગયા, એટલે અગેન -1 આવશે બહાર. R2 બીકમ -R2, એટલે R2 છે એને તમે -1 મલ્ટીપ્લાય કર્યા અથવા -1 કોમન લીધા. નાવ R3 બીકમ -R3, એટલે R3 છે એમાંથી -1 કોમન લીધા છે, એટલે -1 મલ્ટીપ્લાય, એટલે -c -b ને 0 હતા, અહીંયા શું થઈ ગયું, બીમાંથી કોમન લીધા એટલે +b, -c હતા એ c થઈ ગયા ને 0, અગેન -1, એટલે -1/3 થશે. -1 ની 3 પાવર એટલે -1 થાય. ઓકે, હવે જુઓ આ જે ડેલ્ટા હતો એ જુઓ એઝ્યુમ કર્યો હતો E, અને અહીંયા જે હું આ છે E જુઓ. ઓકે, ત્યાંનો જુઓ, એક મિનિટ, આ ડેલ્ટા જુઓ, સોરી એક મિનિટ, આ ડેલ્ટા અને આ જે છે એ જુઓ, આ બે સેમ છે એવું લાગતું હશે. સી 0a -b, 0a -b, -a 0c, -a 0c, ac bc 0, bc 0, આ ડેલ્ટા રેડી, એટલે -1 ઇન્ટુ ડેલ્ટા, ડેલ્ટા ઇક્વલ ટુ -1, માઇનસ ડેલ્ટા આન્સર આવ્યો. ઓકે, માઇનસ ડેલ્ટા આ સાઈડ આવશે એટલે આમ થઈ જાય, ડેલ્ટા પ્લસ ડેલ્ટા ઇક્વલ ટુ 0, ડેલ્ટા પ્લસ ડેલ્ટા, ડેલ્ટા પ્લસ ડેલ્ટા 2 ડેલ્ટા ઇક્વલ ટુ 0, નાવ ડેલ્ટા ઇક્વલ ટુ 0. ડેલ્ટા means the determinant, so value of the determinant is 0. Okay.